हेलो फ्रेंड्स, मम्मीज किचन क्राफ्ट में आप सबનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું લીંબુનું અથાણું જે ખૂબ લાંબો સમય ચાલે। આજે મેં 250 ગ્રામ લીંબુ લીધા છે લીંબુનું અથાણું બનાવવા માટે। એ માટે લીંબુ ખાસ કરીને પાતળી છાલના હોવા જોઈએ। આ પાતળી છાલના લીંબુને આ રીતે તમે 4 પીસમાં કાપી લેવાના છે અને સાથે સાથે એમાંથી બિયા પણ કાઢીને અલગ કરી લેવાના છે। બજારમાં મળતા લીંબુના અથાણાની અંદર પ્રિઝર્વેટિવ નાખવામાં આવે છે, જે આપણે એની અંદર આજે બિલકુલ પ્રિઝર્વેટિવ વગર લીંબુનું અથાણું બનાવીશું। અને છતાં પણ આપણું અથાણું વર્ષ 2 વર્ષ કે 3 વર્ષ સુધી જ્યાં સુધી પણ રાખો ત્યાં સુધી એનો બિલકુલ ટેસ્ટ નહીં બદલાય કે ખરાબ નહીં થાય। લીંબુને આ રીતે નાના નાના પીસ કાપી લીધા પછી એને કુકરની અંદર આવી રીતે તપેલીમાં નીચે પાણી મૂકીને ઢક્કન ઢાંકીને પણ એને આ રીતે સ્ટીમ કરી લેવા। લીંબુની છાલ થોડી ચીઠ્ઠી હોય છે એટલે એને 4 થી 5 સીટી વાગે વિસલ વાગે એ રીતે આપણે કૂક કરીશું। સીટી થઈ ગયા પછી જો આ રીતે દેખાય કે બહુ જ સરસ કૂક થઈ ગયા છે ત્યારે એને બહાર કાઢી લેવા। હવે તમે જોઈ શકો છો એમ આપણા લીંબુ એકદમ સરસ કૂક થઈ ગયા છે। લીંબુને આપણે આ રીતે દબાવીને ચેક પણ કરી લેવા જેથી ખ્યાલ આવી જાય કે પ્રોપર કૂક થઈ ગયા છે। હવે આપણે આ લીંબુને કઢાઈમાં કાઢી લઈશું। લીંબુ કેટલા સરસ બફાઈ ગયા છે અને એનું પાણી પણ એમાંથી થોડું નીકળી ગયું છે અને તમે જોઈ શકો છો કેવા સરસ મેલ્ટ થઈ ગયા છે। આ ટાઈપનું આપણું ટેક્સચર હોવું જોઈએ, પ્રોપર દબાતું હોવું જોઈએ। આપણે 250 ગ્રામ લીંબુ લીધા છે તો એના પ્રમાણે આપણે 300 થી 350 ગ્રામ ગોળ લીધો છે, જે આની અંદર આપણે બરાબર મિક્સ કરી લઈશું અને ધીમી ગેસ પર એને ઉગળવા દઈશું। મોટાભાગના લોકો લીંબુનું અથાણું ખાંડ સાથે બનાવતા હોય છે। જે રીતે આપણે ગોળ લીધો એ જ પ્રપોર્શનમાં એ લોકો ખાંડ લેતા હોય છે, તો આપણે આજકાલ હેલ્થને પણ આપણે વધારે મહત્ત્વ આપતા હોઈએ છીએ એટલે ખાંડનો ઉપયોગ આપણે ઓછો કરીએ છીએ। એટલે આપણે ગોળનો ઉપયોગ કર્યો છે અને ગોળ લીંબુનું અથાણું પણ એટલું જ સરસ બને છે। હવે આપણે 1 ચમચી જીરું, 4 થી 5 લવિંગ અને અડધી ચમચી મરી એ આપણે આની અંદર શેકી લઈશું। વગર તેલ કે ઘી વગર શેકવાનું છે, કારણ કે આપણે એનો પાવડર બનાવવાનો છે। આ મસાલાને બરાબર શેકી લીધા પછી થોડો ઠંડો થાય એટલે આ રીતે કૂટી લેવાનો છે, થોડો દરદરો કૂટીને રાખવાનો છે। આપણે આની અંદર બજારનો કોઈ ગરમ મસાલો પણ નથી નાખતા, આ જ રીતે ઘરમાં બનાવેલો મસાલો નાખીએ છીએ। આ રીતે ઘરમાં ગરમ કરીને શેકીને પીસવામાં આવતો મસાલાની સ્મેલ બહુ સારી આવે છે અને આ ઘરમાં બનાવેલા મસાલાનો સ્મેલ અને ટેસ્ટ લાંબો સમય સુધી ટકે છે। હવે આપણે એક પ્લેટમાં આ મસાલો કાઢી લઈશું, સાથે 1.5 થી 2 ચમચી મીઠું, 1 મોટી ચમચી લાલ મરચું। અથાણું વધારે તીખું પસંદ હોય તો રેશમ પટ્ટી લઈ શકાય અને વધારે તીખું ન જોઈતું હોય તો કાશ્મીરી મરચું લેવાનું। આપણા લીંબુ અને ગોળ બરાબર ભળી ગયા છે એટલે હવે એમાં બધો જ મસાલો નાખી દેવો। મસાલો નાખી દીધા પછી થોડીવાર ફરીથી ઉકળવા દેવું। લીંબુનું અથાણું બરાબર ગોળ અને મસાલા સાથે બરાબર ભળી જાય એટલી હદે ઉકળવા દેવું। હવે આની અંદર આપણે એટલું ઉકાળવાનું છે કે એની ચાસણી કેટલી થઈ છે એ ઇમ્પોર્ટન્ટ છે। ગોળની ચાસણી બરાબર થવી જોઈએ જેથી આપણું અથાણું 1 વર્ષ શું 3 થી 4 વર્ષ પણ રાખવું હોય તો એવું ને એવું રહે। આ રીતે અથાણું બરાબર ઉકળી જાય એટલે આપણે એની ચાસણીને ચેક કરીશું। ચાસણીને આ રીતે પ્લેટમાં લીધા પછી એ સ્પીડમાં વહી જવી ના જોઈએ। જો એ ધીરે ધીરે જાય તો સમજી લેવાનું કે ચાસણી થઈ ગઈ છે, અને છતાં પણ ખ્યાલ ના આવે તો એક તારની ચાસણી થઈ છે કે નહીં એ પણ ચેક કરી લેવાનું। જો થઈ ગઈ હોય તો ગેસ બંધ કરી દેવાનો। આપણે જ્યારે ખૂબ વધારે અથાણું બનાવતા હોઈએ 1 કિલો 2 કિલો કે 5 કિલો લીંબુનું અથાણું બનાવતા હોઈએ
ત્યારે આ બાબતોનો ખૂબ જ ખાસ ખ્યાલ રાખવો કે ચાસણી બરાબર થવી જોઈએ. તો એ અથાણું 2-5 વર્ષ સુધી પણ બગડતું નથી. ગોળના અથાણાનો કલર થોડો ડાર્ક આવે છે કારણ કે મેં દેશી ગોળ લીધો છે. જો તમે ખાંડથી અથાણું બનાવશો તો આનાથી થોડું લાઇટ અથાણું બનશે. દેખાવમાં વધારે સારું દેખાશે પણ ટેસ્ટમાં આ અથાણું વધારે સારું લાગે છે. જ્યારે ગૃહિણી ઘરમાં રસોઈ કરતી હોય તો ટેસ્ટની સાથે હેલ્થનું પણ ધ્યાન રાખે છે. એ જ રીતે આપણે કોઈ વસ્તુ બનાવીએ તો શું હેલ્ધી છે એ વિચારીને બનાવવું જોઈએ. એટલે આપણે ખાંડનો ઉપયોગ ઓછો થાય એ રીતે આમ ગોળથી વસ્તુ બનાવવી જેથી ઘરના લોકોનું સ્વાસ્થ્ય પણ સારું રહે. હવે તમે જોઈ શકો છો આપણું અથાણું કેટલું જાડું થઈ ગયું છે, એકદમ ઠીક થઈ ગયું છે. જ્યારે તમે વધારે અથાણું બનાવો ત્યારે એને કાચની બોટલમાં ભરવું અને એને પહેલેથી તાપમાં રાખીને તપાવી લેવી. આ રીતે તમે પણ લીંબુનું અથાણું બનાવી જોજો અને કેવું બન્યું એ મને જરૂરથી કહેશો. આજે મારી આ રેસીપી આપને કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી બતાવશો અને મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. તો હું હંમેશા જ કહું છું કે જિંદગી બહુ સુંદર છે, એને એક એક ક્ષણને ઉજવતા રહો, ખાતા રહો અને બનાવતા રહો. તો ફરી મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે.